मितरुचिर पूर्णेन्दुवदन प्रफुल्लं भोजनमच्छदसदृश शोभक्षियुगल कृपापारावार श्रितसकलजीवातिसुखदो महाश्रेयो मूर्ति जयति सही नारायण मुनि वर्णिवेशरमणीय दर्शनम मंदहासरुचिरादनाम्बुजम् पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनंदनमहं वेचिन्तये ओम अवतारिणे श्री स्वामी नारायणाय नमो नमः ओम श्री हरि कृष्णाय नमो नमः ओम श्री पूर्ण पुरुषोत्तमाय नमो नमः बोलो श्री स्वामी नारायण भगवाननी श्री हरि कृष्ण महाराजनी श्री घनश्याम महाराजनी जय बधाई भक्तों ने हेतथी जय स्वामी नारायण सदगुरु निष्कुळान स्वामी गुण ग्राहक ग्रंथनी अंदर जड़ गुण वर्णन नामना प्रकरण में छेल्ले एम लखे छे भमर अने गिंगो बेनी वृत्ति अलग अलग छे भमरा ने पुष्पनी सुगंध गमे छे गिंगा ने विष्टानी गंध गमे छे बगलो अने हंस बे वच्चे फेर छे बगलो माछला ने चाहे छे ज्यारे हंस मोती नो चारो चरे छे स्वामी कहे छे जेनी जेवी सोच छे जेना जेवा विचार छे एवो ये बने छे आपणे हंसलानुं जीवन ग्रहण करवुं भगवाननी मूर्ति रूपी मोती एने जंबा एम स्वामी आपणने प्रकरण दरमियान गुण ग्राहक ग्रंथना माध्यमे समझावे छे आगळ पृथ्वी गुण वर्णन नामनुं प्रकरण हवे शरू थाय छे आपणे आगळ सौथी पहेला शरूआतनी अंदर ज आकाश गुण पछी वायु पछी तेज पछी जड़ अने हवे पृथ्वी गुण वर्णन पृथ्वी गुण वर्णन नामनुं प्रकरण जेवुं पूरुं थशे एटले तरत स्वामी आ ग्रंथ लखवा पाछळनुं जे मुख्य तात्पर्य छे के दरेक सद्गुणोने भगवान परक बनावा ए वात उपर जता रहेशे तो पृथ्वी गुण वर्णन एक पृथ्वी गुण प्रसिद्ध है अरुजुदीवा की जात मिले नहीं सरखे मूल्य से समझे धातु सात एक पृथ्वी गुण प्रसिद्ध है अरुजुदीवा की जात मिले नहीं सरखे मूल्य से समझे धातु सात पृथ्वी माथी सात प्रकार की धातु मळे छे हवे ए पृथ्वी नी अंदर थी मळतो जे कोई पदार्थ छे एने पृथ्वी ज कहेवाय परंतु ए ज एक नी एक पृथ्वी एना अलग अलग विभागों थया एटले के एना आवी रीतनी अलग अलग धातुओं मळता दरेक पृथ्वीनी किंमत अलग अलग थई जाय छे अरे धातुनी वात जवा दो परंतु आजे कोईने भारत में मुंबई में जमीन लेवी होय सूरत में लेवी होय ने गामडा में लेवी होय बधे धूळ ज छे ने के बीजू कई छे धूळ ज छे अने ए जमीनों उपयोग मकान बनावा माटे कोईने करवो होय बिल्डिंग बनावा करवो होय बगीचो करवा करवो होय तो गामडा में जमीन ले शहर में जमीन ले सूरत ने मुंबई जेवा मोटा शहरों में जमीन ले तो कदाच मुंबई में जमीन लईने बगीचो करवो होय मकान करवो होय
તો એના હજારમાં ભાગમાં ગામડામાં બધું પૂરું થઈ જાય. પૃથ્વીનો ટુકડો જ છે, ધૂળ જ છે. અમેરિકાની અંદર કોઈને ન્યૂજર્સીમાં ઘર લેવું છે અને અમેરિકા જ કહેવાય, પણ કોઈ સાઉથ કેરોલિના, જ્યોર્જિયા, નોર્થ કેરોલિના બાજુ ઘર લે અને ન્યૂજર્સીમાં ઘર લે, ન્યૂજર્સીની જગ્યાએ ન્યુયોર્કમાં ઘર લે, ન્યુયોર્કની અંદર એ ડાઉનટાઉનની અંદર મોટો ફ્લેટ હોય, મોટું પેલું ટાવર હોય, એની અંદર ફ્લેટ લે, તો કિંમત વધી જાય. પૃથ્વી એકની એક છે, પરંતુ કિંમત એની અલગ અલગ જગ્યાએ અલગ અલગ થઈ ગઈ. એવી રીતે આપણા જીવનની અંદર પણ, આપણા જીવનને આપણે જેટલું સુઘડ બનાવીએ એટલી એની કિંમત વધે છે, જેટલું આપણું જીવન અણઘડ રહે એટલી એની કિંમત ઘટે છે. જેટલા આપણા જીવનને આપણે વ્યવસ્થિત બનાવીએ એટલું એ જીવનનું મૂલ્ય વધી જાય છે. નહીં તો આ પૃથ્વી ઉપર અનેક અનેક જીવો જન્મ્યા છે, મનુષ્યો જન્મે છે, વિષયોને ભોગવે છે અને જિંદગી પૂરી કરે છે, એના જીવનનું કોઈ મૂલ્ય ના થયું. પશુઓ જેમ જીવી ગયા એમ એ મનુષ્યો જીવીને જતા રહ્યા. પશુઓએ પોતાનું શ્રેય ના કર્યું, પક્ષીઓએ પોતાનું શ્રેય ના કર્યું, એમ એ મનુષ્યોએ પણ પોતાનું શ્રેય કર્યું નહીં અને આજે પણ કરતા નથી. જે કઈ વિશેષ જીવન નથી જીવતા, ભગવાનના માર્ગે નથી ચાલતા, એનું જીવન એ તો શ્વાસ લેતી એક ધમન છે. ખાલી ધમન જેમ શ્વાસ લે છે અને છોડે છે, એવી રીતે એ વ્યક્તિ જીવતા છતાં મળદું જ છે. જેમાં ધર્મ નથી, જેમાં જ્ઞાન સંપાદન કરવા માટેનો વિચાર નથી, જેમાં ભક્તિ નથી, જેમાં વૈરાગ્ય નથી, તો એને બે પગવાળું શરીર મળ્યું કે ચાર પગવાળું શરીર મળ્યું એનાથી શું ફેર પડ્યો? એને મનુષ્યનો જન્મ મળ્યો હોય કે પશુનો જન્મ મળ્યો હોય શું ફેર પડ્યો? જેને જીવનની અંદર 5 વખત 6 વખત 7 વખત અલગ અલગ જગ્યાએ સંસાર માંડવાનો હોય ને ક્યાંય પણ સંસારમાં સ્થિર થઈને રહેવાનું ના હોય, તો એમાં ને પશુમાં શું ફેર છે? કોઈ ફેર નથી. છોકરાઓ જન્મ્યા ને એને મૂકી દેવા, ગાર્બેજમાં મૂકી દેવા, મારીને ગાર્બેજમાં નાખી દેવા, છોકરા જન્મ્યા ને એને વિખૂટા કરી દેવા, છોકરા જન્મવાની તૈયારી હોય અને એને પેટમાં જ મારી નાખવા, આ બધા પાપો જો મનુષ્ય જન્મથી કરવાના હોય તો એના કરતા તો બહેતર છે પશુનો જન્મ મળ્યો હોત તો સારું. એને મનુષ્ય જન્મ મેળવીને વિશેષ કશું જ કર્યું નહીં, કંઈ જ કર્યું નહીં, ઉપરથી પાપના પોટલા બાંધ્યા. કારણ કે પશુ પણ મનુષ્ય જેવું બે પગવાળો મનુષ્ય જેટલા પાપ કરે છે એટલા પશુ કોઈ પાપ કરતા નથી, પશુ પક્ષી કોઈ પાપ નથી કરતા. આ પૃથ્વી પર પાપ માત્ર મનુષ્ય જ કરે છે. સિંહ હરણ ઉપર શિકાર કરે, હરણને મારે, એ કાંઈ સિંહ પાપ નથી કરતો, ભગવાને જ રચના એવી કરી છે, ભગવાને જ એની રચના કરી છે. બિલાડી ઉંદરનો શિકાર કરે છે, એ ભગવાને જ એની રચના એવી કરી છે, બિલાડી કોઈ પાપ નથી કરતી. પણ મનુષ્યને ભગવાને જેના માટે નિર્મ્યો છે એનાથી જુદી દિશામાં ચાલે ત્યારે ચોક્કસ પાપના પોટલા બાંધે છે. એટલે જીવનને વિશિષ્ટ બનાવવા માટે જીવનને વ્યવસ્થિત કરવું પડે. પૃથ્વી બધી જગ્યાએ એક સરખી જ છે, જ્યાં જોવો ત્યાં ધૂળ જ છે, જ્યાં ખોદો ત્યાં ધૂળ મળે. પછી એ ધૂળ પીળી હોય, લાલ હોય, કાળી હોય, ચીકણી હોય, રેતાળ હોય, પણ ધૂળ તો ધૂળ જ કહેવાય. પણ પૃથ્વીના પાર્ટ ઉપર જે જે જગ્યાએ વિકાસ થયો હોય ત્યાં આગળ એ પૃથ્વીનો ટુકડો મોંઘો થઈ જાય, જ્યાં વિકાસ ના હોય ત્યાં પૃથ્વીના ટુકડા સસ્તા થઈ જાય. અહીં અમેરિકામાં જાય, એટલાન્ટિક સિટી, જ્યારે એની અંદર જાહો જહાલી ને બધું બહુ હોય ત્યારે મકાનોની કિંમત ને ત્યાં આગળ એરિયામાં રહેવું ને બધું મોંઘું હોય અને ધંધાઓ બધા પડી ભાંગે ને જોબો જતી રહે, ઉજ્જડ જેવું થઈ જાય તો ઘર વેચવું પણ મુશ્કેલ પડે, એવું તો આપણને સહજ દેખાય છે. હવે આગળ સ્વામી લખે છે, પુરટ અરૂપિતલ પીત પીત હે મિલત ન એક હિ મૂલ્ય,
श्वेत कली रजत सही बाखे न सम कोय बोल्य पूरत रूपी तल पीत है मिलत न एक ही मूल्य श्वेत कली रजत सही बाखे न सम कोय बोल्य पूरट अरुपित्तल पित एक है पूरट एटले सोनू अने पित्तल एटले एक धातु पित्तलनी पित्तलना वासनों बधाए जोया ज होय अमेरिका में जन्म्यो होय अने ना जोया होय बाकी इंडिया में तो जोया ज होय जो कहीं अमेरिका में आवे पित्तलना वासनों अहीं जोवा बहु ओछा मळे कोई इंडिया थी लाया होय ने होय तो बाकी अहीं तो बहु ओछा जोवा मळे पण इंडिया में तो पित्तलना वासनों होय ये पित्तल अने सोनू बन्ने पूरट एटले सोनू ये बन्ने देखाय छे पीड़ा पण आपणे पित्तलनो टुकड़ो लईने जईए के पित्तलनो एक एक वासन लईने जईए अने सोनीने त्यां जईने कहे के आने भारो भर सोनू आपी दे आ तू राख आपे हाल ने भाई आटलू बधुं ना दे तो हाल आ 500 ग्रामनी तपेली पित्तलनी छे ने तो 200 ग्राम सोनू आपी देनी आमे आपे અને ગમે એવો પ્રયત્ન કરીએ ગમે એટલી મહેનત કરીએ તો એ પિત્તળની તપેલી એ ક્યારેય પણ સોનાની કિંમત પામી શકે નહીં એવી રીતે પીળું તો દેખાય છે પણ સોનું કે પિત્તળ આના ઉપરથી આપણે આપણા જીવન ઉપર સંશોધન કરવાનું છે આપણે સંત તો દેખાઈએ છીએ ભક્ત તો દેખાઈએ છીએ જેવી રીતે પેલું પિત્તળ પીળું જ દેખાય છે સોનું પીળું જ દેખાય છે પણ આપણે ભક્ત થયા આપણે સંત થયા પરંતુ એ તો ઉપરથી પીડાસ છે પણ અંદરનું તત્વ વાસ્તવિક સોનું થયું છે કે હજુ આપણામાં પિત્તળપણું પડેલું છે પિત્તળપણું પડેલું છે તો કેટલું પડેલું છે હા આજને આજ સોનું ન થઈ જવાય એક દિવસમાં કોઈ ભગવાનનો એકાંતિક ભક્ત થઈ જતો નથી જો થઈ જવાતું હોત ને એવું પ્રોસેસ હોત ને એવું જો મશીન હોત તો આટલી કથા વાર્તા કે સત્સંગ કરવાની જરૂર જ નહોતી એક દિવસમાં ક્યારેય પણ ભગવાનના પાકા ભક્ત કે એકાંતિક ભક્ત થવાતું જ નથી અનેક જન્મ સંસિદ્ધ અનેક જન્મોના પ્રયત્ન પછી અથવા તો તીવ્રતાથી એકાંતિક સત્પુરુષોનો સંગ કરવાથી જીવનની કોઈક પળો એવી આવે છે કે જ્યારે આપણી અંદરથી તમામ પિત્તળપણું મટી અને ધર્મ જ્ઞાન ભક્તિ વૈરાગ્ય રૂપી સોના રૂપી આપણું હૃદય થાય છે પણ ઓળખ્યા વિના ઉપરનો જે વેશ છે એ પીડા પીડું જે સોનું દેખાય છે એના જેવો છે પણ અંદરનું જે આપણું અંતઃકરણ છે એ હંમેશા સાબિતી પૂરે કે મારામાં સોનું કેટલું છે અને પિત્તળ કેટલું છે શ્રીજી મહારાજે પણ મધ્યના 55માં વચનામૃતમાં એક બહુ સરસ વાત કરી છે મહારાજ કે અમે આત્માને વિશે રખે રજોગુણ તમોગુણ આદિ કોઈક માયાનો ભાગ ભળી જાય નહીં તેને ઘડીએ ઘડીએ તપાસતા રહીએ છીએ જેમ 16.5 વલ્લું કંચન હોય 24 કેરેટ અને તેને સોનીની પેઢીએ લઈ જાય અને જો ધનીની લગારેક નજર ચૂકે તો સોની સોનું કાઢી લઈને તેમાં રૂપું ભેળવી દે તેમ આ હૃદયરૂપી તો સોનીની પેઢી છે તેમાં માયારૂપી સોની છે તે પોતે બેઠો થકો સંકલ્પરૂપી હથોડો તેના અખંડ ટચ ટચ ટચકા મારતો રહે છે જેમ સોનીના છોકરાને સ્ત્રી હોય તે પારસી કરીને એટલે કે કપટ કરીને ઈશારાથી પારસી કરીને તેને હાથ આવે તો કાંઈ સોનું ચોરી જાય તેમ ઇન્દ્રિયો અંતકરણ એ સર્વે માયારૂપે જે સોની તેના છોકરાને સ્ત્રી છે તે કંચનરૂપ જે ચૈતન્ય એને વિશે 3 ગુણને 5 વિષયમાં આસક્તિને દેહાભિમાનને કામ ક્રોધ લોભાદિક રૂપ જે રૂપું એને ભેળવીને જ્ઞાન વૈરાગ્ય આદિ ગુણરૂપ જે સોનું એને કાઢી લે છે સોનું કયું છે જ્ઞાન વૈરાગ્ય આદિ જે સદગુણો છે એ સોનું છે હૃદયને વિશે આ બધું રહ્યું છે
આપણા હૃદયમાં જ્ઞાન રહ્યું છે એના માટે જ આપણે સવારમાં કથા કરીએ છીએ ને સાંભળીએ છીએ, પૂજા કરીએ છીએ, ભગવાન માટે કંઈક સેવા કરીએ છીએ. આ બધું આપણા હૃદયમાં ભગવાનને રાજી કરવાનું જ્ઞાન પડ્યું છે એના કારણે થાય છે. ધર્મનું પાલન કરીએ છીએ, ભક્તિ કરીએ છીએ, એનું કારણ જ એ છે કે આપણે ભગવાનને રાજી કરવા છે. પરંતુ માયારૂપી સોની એટલો બધો ખતરનાક છે, એના સંકલ્પ વિકલ્પ રૂપી સ્ત્રી અને છોકરા એટલા હોશિયાર છે કે આપણે જ્યારે સંકલ્પ કરતા હોય ને કે મારે આજે છે ને આખો દિવસ મહારાજને સંભાળવા છે, તે સંકલ્પ વિકલ્પ રૂપી છોકરા અને સ્ત્રી ધીરે રહીને પછી કે આખો દિવસ ભગવાનને સંભાળવાના પણ કપડાં નથી ધોવાના, આજે ઓલા સંબંધીને ઘેર નથી જવાનું, આખો દિવસ તમે ભગવાનનું ભજન કરવાનું કહો છો પણ આ નથી કરવાનું, એમ કરી અને માયામાં ચડાવે. નક્કી કર્યું હોય કે આજે એકાદશી છે, આવતી જળજીલની એકાદશી છે ને, સવારે 10 વાગ્યાથી મહારાજનો અભિષેક ઠાકોરજીનો થાય તે સાંજે 7 વાગ્યા સુધી એ કાર્યક્રમ લાઈવ જોવો છે અને લાઈવ ભજનનો લાભ લેવો છે, ઘરે બેઠાઈ લેવો છે. મંદિરમાં જો શક્ય હોય તો મંદિરમાં જો પરમિશન મળે તો મંદિરમાં જઈને પણ લેવો છે આખો દિવસ. આવું નક્કી કર્યું હોય, જળજીલની એકાદશી છે, સંતો કહે છે એકાદશીનું બહુ મહાત્મ્ય, બધો જ વિચાર કમ્પ્લીટ કર્યો હોય, પણ આ માયારૂપી સોની એ સંકલ્પ વિકલ્પ કરાવે આખો દિવસ 10 થી 7 વાગ્યા સુધી ચાલવાનું છે ને, તો ચાલો ને 2 કલાક જોઈ લઈશું, કે 2 કલાક આંટો મારી લઈશું. શું કે આંટો મારી લઈશું. ઘણી વખત ભગવાનના ભક્તોનો ભાવ એવો ના હોય પણ ભાષા એવી હોય, ઘણાની ભાષા એવી હોય. આપણે કહીએ કેમ ભગત અત્યારે બસ આમ જતો હતો, મંદિર લાવો મંદિર આંટો મારતો જોવ એમ, એટલે એનો અર્થ એવો ના હોય આંટો મારો, એમનો ભાવ તો એવો જ હોય કે મંદિરે દર્શન કરતો જો એવું જ હોય, પણ ભાષા એવી કે મંદિરે આંટો મારતો જો. અને કોઈકને ભાષા ને ભાવ બે એવું હોય કે આમ નીકળે તો લાવો નહીં આંટો મારી દો એમ, એવું હોય ભાષા એવી હોય ને ભાવે એવું હોય ખબર હોય નહીં. વર્તાલનો સલૂક પોતાના ખેતરની અંદર ચીબડા પકવે, એને એવું સાંભળેલું કે ભગવાન સ્વામિનારાયણ એ પ્રગટ ભગવાન છે, ભગવાન સ્વામિનારાયણની સેવા કરીએ તો અનંત જન્મના પાપ બળી જાય, ભગવાન સ્વામિનારાયણને કંઈ અર્પણ કરીએ ને રાજી થઈ જાય તો જન્મ મરણના દુઃખમાંથી છુટકારો મળી જાય, આવા બધા શબ્દો એને સાંભળેલા. વેલા ઉપર ચીબડા બેઠેલા, એની અંદર એક ચીબડું બહુ સરસ પાકેલું. વિચાર થયો મહોડિયાપુરામાં એ રે, વરતાલથી નજીકમાં મહોડિયાપુરા, ત્યાં આગળ એ રે, એના વાડાઓમાં ચીબડા થયેલા, એમાં એક ચીબડું બહુ સરસ પાકવાની તૈયારીમાં. સલૂક રોજ જોયા કરે, ઊંચું કરીને જોવે, હુંગે આ પાકે તો અમારે ભગવાનને દેવું છે. ચીબડું પાકી ગયું, પોતાની માને કહે છે કે આ ચીબડું દેવા મારે ભગવાન સ્વામિનારાયણ વરતાલ આવ્યા છે, તો આ ચીબડું દેવા માટે મારે જવું છે. બેટા આપણા બહુ મોટા ભાગ્ય કે તું આ ચીબડું ભગવાનને જમાડ, વા જવાની તને ઈચ્છા થઈ તો કાલે નહીં આજે જ જા. સલૂક ચીબડું પોતાના માથે મૂકી, મોટું ચીબડું પાકેલું, સુગંધ સુગંધ આવ્યા, જે નેચરલ પાકેલું હોય ને એની સુગંધ જબરી હોય. અત્યારે જો બધા ભક્તો પોતાની વાડીમાં થયેલું શાકભાજી અહીં ઠાકોરજી માટે લાવે છે ને, તો સ્ટોરમાં તો બધું મળે જ છે અને લાવાવાળા હરિભક્તોય તૈયાર છે કે અમને સેવા આપો, પણ સંતો શું કરે, વાડીઓવાળાને ફોન કરે. વાડીઓવાળા અમેરિકામાં વાડીઓવાળા થઈ ગયા છે. પહેલાં ગામડામાં શું કરે લોકો કે બધાએ જેને જેને શાકભાજી કર્યું હોય ને તો ફોન કરે, તમારી વાડીમાં શું છે, ટિંડોળા થયા છે, દૂધી થઈ છે, તો અમારે જોઈએ છે, લો અમારી વાડીની અંદર પરવર કર્યા છે, તમે તમને દેશું. તો ગામડામાં એવું જ હોય, હવ હવની વાડીમાં અલગ અલગ વાવ્યું હોય, બધાએ વેલા ચડાવ્યા હોય, એકાબીજાને દીધે રાખે, એકાબીજાને આપે રાખે. તો હવે તો અમેરિકામાં વાડીઓવાળા થઈ ગયા છે, એટલે અમેરિકામાં વાડીઓવાળાને સંતો ફોન કરે, શું થયું છે વાડીમાં, વધારે માલ ઉતરે એવો છે,
तो स्टोर नो वासी भगवान ने जम्बू नहीं, ताजू बदा ने भावे, भगवान ने भावे, साधु ने भावे, हरिभगत ने भावे। एटले ताजू सुगंधी दारा चीबड़ू वाड़ी में खरे खरु हेतना टेभा मुकीन पकवेलू भाई सलू काम रस्ता में हालियो जाए चरोतरना वायरा वाय पवनना अने ताप खरे खरो कारण के पकवा ताप तो जो ताप में हालियो जाए परसेवे रेब जेब ने सलूक ने ओली सुगंध आवे चीबड़ानी। विचार हतो एकज के आ चीबड़ू मारे महाराज ने जमाड़वु छे, महाराज ने जमाड़वा लईने निकळ्यो छे। पण ताप एटलो बधो, गरमी एटली बधी, तरस लागी, भूख लागी, सुगंध आव्या करे चीबड़ानी, एटले एक झाड नीचे विसामो लेवा बैठो त्यां सलूक ने एम थयुं के हवे भगवान स्वामीने तो पेंडाना करंडिया, बर्फीना करंडिया, सूतर फेणीना करंडिया, एने क्यां कोई खोट छे? आ चीबड़ानी स्वामी ने भगवान ने शू किंमत? लाओ पाछो चप्पू यारे राखेलू आ के आ हूँ भगवान ने सुधारी ने आपीश। એ સુધારવાની એક બહુ સરસ પદ્ધતિ, બધું આ સુધારવું, ચીબડું સુધારવું, તરબૂચ સુધારવું, પાઇનેપલ સુધારવું, આ બધાની કળા હોય ને તો સુધારતા આવડે, નહીં તો એવું વિચિત્ર સુધાર્યું હોય, સફરજન સુધારવું, ઘણા તો સુધારે ને તો પેલા સફરજનની શરમ આવે કે મને ક્યાં આને સુધાર્યું, આ મને ના અડ્યો હોત તો સારું એવું થાય, તરબૂચને શરમ આવે કે મને ના અડ્યો હોત તો સારું, અને પાઇનેપલને તો પૂરી શરમ આવે, પાઇનેપલ જો સુધારતા ના આવડે તેને તો પૂરી શરમ આવે કે મને જો આ ના આડ્યો હોત તો સારું એવું થાય, કારણ કે કોઈ દી કર્યું જ ના હોય તો એવું થાય, અથવા તો કોઈ દી શીખ્યા ના હોય તો પણ એવું થાય। એક અમારે એક નવા નવા ભગત તે દૂધી સુધારવા આપી, સમજ્યા, દૂધી કીધું દૂધી સુધાર નાખો ભગત, આ એમ દૂધી સુધારવા બેઠા ને તો છાલ ઉતાર્યા, દૂધીના ટુકડા કરી નાખ્યા, છાલ જ ના ઉતારી દૂધીની, છાલ ઉતારીને દૂધી સુધારવાની, તો પછી તો સુધારીને તૈયાર કરી દીધી કે લો સંતો વઘાર કર દો। સંતોએ જોયું, એટલે ભલા આ શું કર્યું, તો કે સુધારવા કીધું એટલે મેં તો સુધાર નાખી, તો છાલ નહોતી ઉતારવાની, ઉતારવાની હોય, છાલ ઉતારવાની હોય, હવે એક એક ફોડવા ઉપરથી છાલ કાઢવી પડી, પાંચ સાધુને મંડવું પડ્યું, એક ભગતની સેવામાં પાંચ સાધુને સેવા બીજી કરવી પડી, એક એક ફોડવા ઉપરથી છાલ કાઢવી પડી, એક દૂધીને સુધારતા કેટલી વાર લાગે, પાંચ મિનિટ થાય, આમ છાલ ઉતારો ને સુધારતા પાંચ મિનિટ થાય, બરાબર, ઓલાને પાંચ મિનિટે ઓલાના પચાસ મિનિટ લીધી, એવું થાય, એવું થવાની શક્યતા છે। એક વખત ચોડી સુધારવા આપી હતી દાદાઓ તમને, હમણાં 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 આપી હતી કે પહેલાં, હમણાં મહિનો થયો હશે, અને તમે તો જે પછી જવા દીધી ધન ધનાવીને બધા ટુકડા, સંતોને પછી ઉપર ત્રણ કલાક, તમને એવું કે સુધારવા જ આપી છે, સુધાર નાખો, તમે ટુકડા કરી દીધા, પણ એ હતા થોડા પકડવાળા, પછી તો ત્રણ કલાક સંતોને ખરેખરી એવી મહારાજની મૂર્તિમાં રહીને સંતોએ સાફ કરી, સંતોએ કીધું કે આવું જીવનની અંદર આવું સુખ ક્યારે અનુભવ્યું નથી, મેં કીધું જ્યારે ફરી અનુભવવું હોય ત્યારે દાદાઓને મળજો, એટલે ફરી અનુભવ પાકો થશે, હા તમને પછી લાભ આપ્યો હતો। એટલે આ ચીબડાની સુગંધ એવી સરસ આવે એટલે આને મૂક્યું ઝાડ નીચે, વિચાર્યું ભગવાન સ્વામિનારાયણને આટલા બધા દેવાવાળા છે ને, સારું હું આ ચીબડું આપીશ તેમાં હું ભગવાનને મારી, એના કરતાં એક કામ કરું, ભૂખ્યો થયો છું, હાલો ને ચીર પાડીને સુધારીને જમી લઉં, હાથમાં લીધું ચીબડું, કેટલા દિવસથી વિચારતો હતો ભગવાન સ્વામિનારાયણને દેવા જઈશ, આમ કરીને છરી જ્યાં મૂકવા જાય ત્યાં અંદરથી વિચારેલા સલૂક, આટલા વખતથી જતન કરીને આને મોટું કર્યું છે, ભલે ભગવાન સ્વામિનારાયણને આની કિંમત હોય કે ના હોય પણ તું ધરીશ ને તો ઘણું છે, બાકી હું ત્યાં ટોપલો ધરીશ ખાલી, એટલે પાછો મૂકી દીધો, પાછો મૂકીને હાલતો થયો, થોડુંક આગળ હાલ્યો, ફરી પાછું મન ચક્રાવે ચડ્યું, જોયું સોનું કયું છે, ભગવાનને ભાવથી જમાડવા એ સોનું છે, પણ પેલો માયારૂપી માયારૂપી સોની શું કરે છે, એ સોનાને કાઢીને સંકલ્પ વિકલ્પ અંદર મૂકે છે, તું ખાઈ જા, ભગવાનને ક્યાં આની કિંમત છે,
भगवान ने शू अहीं घना भक्तो आवता होय तो अमने खबर होय के आ भक्तनी स्थिति आवी छे, आ भक्तनी स्थिति आवी छे, आ भक्तनी स्थिति आवी छे। कोई भगत आवे मोघा मोघा फ्रूटना मंदिर में करंडियाओ मूकी जाए, मोघा मोघू फ्रूट होय, अने कोई भगवान भक्त हो बे केड़ाने सफरजन लावी शकतो होय, बीजू न लावी शकतो होय। आवी ए जो एक ओलाए तो बधाय आ लीला अंजीर ने बधाय मोघा मोघा फ्रूटो मूक्या। આજે તો અહીંયા આગળ તો હવે અમેરિકામાં એવું કંઈ રહ્યું નથી કે કોઈને મોંઘું પડે ને સસ્તું પડે, પણ ભારતમાં તો આજે પણ છે। 10 રૂપિયે કિલો કેળા મળતા હોય અને 140 રૂપિયે કિલો સફરજન મળતા હોય તો સહજ છે, ગરીબ ભગવાનનો ભગત ભગવાનને કાંઈ લઈ જવું હોય ને તો 10 રૂપિયાના કેળામાંથી પણ એને 2 કેળા ઘર માટે ને 2 ભગવાનને દેવા પડે, એવી સ્થિતિવાળા ભગવાનના ભક્તોય છે। 140 વાળા સફરજન તો એને કોઈથી જોવાના જ ના હોય, બીમાર પડે તો ચીકુનું જ્યુસ તો કોઈથી પીવાનું જ ના હોય, ચીકુનું જ્યુસ એ કોઈથી શબ્દ જ નહીં સાંભળવાનો, બદામ કાજુનો શેક એ કોઈથી શબ્દ જ નહીં સાંભળવાનો, એવા તો ભગવાનના ભક્તો કેટલા બધા હશે, કેટલા બધા હશે ભારતમાં આજે પણ હશે। આજે પણ 5-5 થી 7 હજારની અંદર ઘરને પૂરું કરવું કેટલું અઘરું હોય, એમાં 50 રૂપિયે લીટર દૂધ અને તેલના ડબ્બાના ભાવ તો આસમાને, જીવન ગાળવું બહુ મુશ્કેલ પડે। 10-15 હજાર રૂપિયા કમાતો હોય એને તો આજે ક્યાંય ખબર જ ના પડે કે રૂપિયા ક્યાંથી આવ્યા ને ક્યાંય ગયા, એટલી મોંઘવારી છે। ડીઝલ પેટ્રોલ લીટરના 70-80 શું, એની અંદર એ બાઇક રાખતો હોય તો એ લઈને ફરે, એટલું બધું છે। છતાં પણ ભગવાનના ભક્તો એનું જીવન બહુ સંયમી હોય એટલે ચાલી જતું હોય, કાઢી નાખતા હોય અને વાપરતા હોય, પણ ભગવાન માટે કદાચ કોઈ કેળા લાવ્યા તો એમાં શું, કેટલાય લોકો આ કેરીની સિઝન હોય તો ભારતની અંદર કાંઈ બધાય આફૂસ ને કેસર ખાઈ શકે, બદામ કેરી જ ખાય, ઝાઝા લોકોએ બદામ કેરી ખાધી હોય, બદામ કેરીનો રસ 10 રૂપિયે કિલો, એની સામે ઓલી કેરી મોંઘી મળતી હોય, ભલે આજે કદાચ બદામ કેરીની કિંમત 30 રૂપિયા હોય 40 રૂપિયા હોય, હું આ વર્ષો પહેલાંની વાત કરું છું, 10 રૂપિયા કે 7 રૂપિયે કિલો મળતી હોય કેરી, ઓલી કેરી મોંઘી હોય, બદામ કેરીનો જ રસ ખાતા હોય, અરે મધ્યમ વર્ગના લોકો પણ બદામ કેરીનો રસ ખાતા હોય, ઓલી કેરી રોજ પોસાય જ નહીં લેવી, એની અંદર એક ભાઈ આવી બદામ કેરી છે ને મંદિરમાં લઈને આવ્યા, ઇન્ડિયાની વાત કરું છું, લઈને આવ્યા એટલે એણે 5-10 કેરી મૂકી અને સ્વામી જે કોઈ હોય એને કીધું કે આનો છે ને રસ કાઢીને ઠાકોરજીને ધરાવજો, તો ઓલા કેસર કેરીથી ટેવાયેલા હતા, આફૂસથી ટેવાયેલા હતા, એ કે તમારે દેવી હોય તો કેસર આફૂસ દેવાની, આવી બદામ કેરીને છે ને ઘેર લઈ જાઓ, ત્યાં ઘેર રસ કાઢીને ધરાવજો, કે એ સંતના ગુરુ હતા એ બહુ મહાન, તરત એ સંતને ટોક્યા, ઓલા જુવાન સાધુ હતા, બની ગયેલી ઘટના કહું છું, એને ટોક્યા કે સાધુરામ આપણે સંસાર છોડીને આવ્યા છે ને એટલે સંસારની તકલીફોની આપણને ખબર ના હોય, સંસારી કેવી રીતે એનો સંસાર કાઢતો હોય ને એની આપણને ખબર ના હોય, આ બદામ કેરી એ લાવ્યો છે ને એ બદામ કેરી જો તું સંસારમાં જાય ને તો બદામ કેરી ખાવાના વેંત ના રહે, સંસારમાં જો તું જાય આજે તો તારા બદામ કેરી ખાવાના વેંત ના રહે, એટલે કેસર આફૂસના સંકલ્પ મૂક અને જે ભક્તોનો ભાવ છે ને એ ભાવ બાજુ જોતા શીખ, ભગવાનને તો બધું ભાવે છે, આનાથી જો હલકી કેરી હોય ને અને એની સ્થિતિ નથી ને તો એનો ભાવ છે ને તો ભગવાનને તો એ ભાવે છે ને, કોઈ ખીચડીનો થાળ ધરાવે ને તો એ ભાવે છે, માટે આવા સંકલ્પના કરવા કે આવું જ જોવે ને આવું જ જોઈએ ને આવું જ જોઈએ। પૂજ્યપાદ ગુરુજી પણ આજે તો હવે આ વિદેશોમાં રહેવાનું થતું હોય, મોટા શહેરોમાં રહેવાનું થતું હોય, આજે હરિભક્તો પણ સુખ્યા હોય, પણ મને હજુ ખ્યાલ છે કે જ્યારે ગામડાઓ ફરવા જવાનું વર્ષો પહેલાં થતું, ભાલના ગામડાઓમાં ગયા હોઈએ, બીજા કોઈ ગુજરાતના ગામડાઓમાં ગયા હોઈએ નાના નાના, ત્યારે ગુરુજી એક વાત ચોક્કસ સંતોને બેસાડીને સમજાવે
કે આપણે ગામડે ફરવા જઈએ ને ત્યારે મને મારા ગુરુ આવું કહેતા એવું કહીને અમને સંતોને સમજાવે, મને મારા ગુરુ આવું કહેતા કે ગામડાના હરિભક્તો હોય ને એની બહુ સ્થિતિ અમુક ના હોય. હવે આપણે અહીં સંસ્થાની અંદર અલગ અલગ શાક આવતા હોય, અલગ અલગ ફ્રૂટ આવતા હોય, પણ ગામડાના હરિભગત પાસે એવી પરિસ્થિતિ ના હોય એટલે અલગ અલગ ફ્રૂટ પણ ના લાવતો હોય, અલગ અલગ શાક પણ ના લાવતો હોય. તો એવું બને કે તમે ગામડામાં 10 દિવસ રોકાવ ને તો રોજ દૂધીનું શાક તે દૂધીનું જ આવે 7 દિવસ સુધી. તો કોઈ દિવસ ગામડાના હરિભગતને આપણે એવું ના કહેવું કે ભગત હવે પરવર લાવજો, હવે ટીંડોળા લાવજો, કારણ કે એને ઘેર જ એ ના ખાતો હોય, તમારા માટે ક્યાંથી લાવે. બીજી વાત, એ સીધું લાવ્યો હોય અને એવું કે લાડુની રસોઈ કરીને જમજો, પણ એનું જે સીધું હોય એ સીધું એવું હોય કે જેમાં ઘી ઓછું હોય, તેલ ઓછું હોય, તો આપણે એટલું ઓછું ઓછામાં ચલાવી લેવું. હા, એને ઘર માટે જોઈતું હોય પ્રસાદી તો એને કહેવું પડે, ભગત આટલી વધારે જરૂર પડશે, તમારા ઘર માટે છે એટલે. પણ આપણી માટે જ હોય અને આપણી માટે ઓછું પડે એવું હોય તો એ ઓછામાં પણ ચલાવતા શીખવું. આવું ગામડામાં જ્યારે ગુરુજી સંતોને મોકલતા ત્યારે આ ઉપદેશ અવશ્ય બેસીને આપતા, અવશ્ય કે આ પ્રકારથી જ આપણો વ્યવહાર જોઈએ. નહીં તો જો કોઈ હરિભગતને તમે એવું કીધું કે આવું જોઈએ છે અને એની કેપેસિટી નહીં હોય અને એને જો એ લાવવાનું થયું અને એની આંતરદી જો દુભાઈ અને એને જો અભાવ આવ્યો અથવા એને દુઃખ આવ્યું, ભલે એને અભાવ ના આવ્યો સાધુ માટે મેં કર્યું પણ એને દુઃખ આવ્યું, તો એના પાપના ભાગીદાર આપણે બનીશું, ભગવાન આપણી પર કુરાજી થશે. આવો વિવેક મોટા સંતો શીખવાડતા હોય. આને ચીબડાની શું કિંમત, સલુક કે આવે આ સોમેન ભગવાનને ચીબડાનું શું, ફરી સુગંધ આવે એટલે ફરી મને છેતરપિંડી ચાલુ કરી. હવે ખાઈ લેને મોટો ભગવાનને દેવાવાળો, ભગવાનને કેટલું બધું હોય, તું જ્યારે જાય ત્યારે નહીં જોતો ને આ કરંડિયા પડ્યા હોય છે, તારા ચીબડાની હું વેલ્યુ, ચીબડું હું કિંમતમાં, ખાઈ લે. ફરી ટોપલો હેઠો ઉતાર્યો ઝાડ નીચે અને છરી લઈને બરાબર આમ સુગંધીદાર આમ સંકલ્પ કરે, આમ સુધારીશ, આમ સુધારીશ, આવી રીતે ખાઈ જવું, હમણાં પેટ ભરાઈ જાય, બસ વરતાલ જવું, મટ્યું, વરતાલથી થોડોક જ દૂર છે, પણ પાછો છરી મૂકવા જાય અને અંદરથી પાછો અવાજ આવે સોનું સોનું. જો આપણા જીવનમાં આપણે શ્રદ્ધા વિશ્વાસ ધર્મ જ્ઞાન ભક્તિ વૈરાગ્ય અતિશય ભેગા કર્યા હશે તો માયારૂપી સોની સાધુનો સમાગમ હશે, તો માયારૂપી સોની અંદરથી સોનું નહીં કાઢી શકે. 3-4 વખત સલુકને આવી ઘટના ઘટી, વરતાલના પાદરમાં પણ ઘટી. પછી તો નક્કી કર્યું કે આવે અહીંથી દોટ કાઢવી છે, સીધો મહારાજ પાસે પહોંચી જવું, નહીં તો આ મન છેતરી જશે. અને મહારાજ જ્યાં બેઠા હતા ત્યાં આગળ દોડતો દોડતો આવ્યો, હાપરસેવે રેબ જે ભાંપતો, ભગવાન આગળ બે હાથ જોડીને આમ ઊભો રહ્યો. હે મહારાજ, મહારાજ કે સલુક આવી ગયો, ચીબડું લાવ્યો છે, બહુ સુગંધ આવે છે, અમારે તો ચીબડું કેટલા દિવસથી જમ્યા નથી, કે ચીબડું લાવ્યો ચીબડું. સલુક કે હા મહારાજ, હા મહારાજ, હા મહારાજ. દોડતો સભામાં આગળ ગયો, મહારાજ આગળ જઈને ટોપલો મૂક્યો, મહારાજ આમ ચીબડું હાથમાં લીધું. ઓહો, આ તો બહુ સુગંધીદાર ચીબડું છે. મહારાજે કહ્યું, સલુક છે ને, સલુક મન જીતીને આવ્યો છે. મુક્તાનંદ સ્વામીને કે સ્વામી તમે સારંગપુરમાં પ્રશ્ન પૂછ્યો ને, જીતમ જગત કેન મનોહી એન, આ સલુક આટલો નાનો એને આખું જગત જીતી લીધું, મનને જીત્યું. બધા વિચારે વળી આ નાનો છોકરો ને આને હું મનને જીત્યું ને શું મનની આને ખબર પડે. ત્યારે મહારાજ કે, સલુક તારી એ તારી કહાની કે આ સભાને, કે આ ચીબડા ઉપર તને કેટલા સંકલ્પ થયા ને શું શું થયું. સલુકે કીધું, બધાને આશ્ચર્ય લાગ્યું કે આ છોકરો પોતાના હૃદયમાં જે ભગવાનને જમાડવાનો ભાવરૂપી સોનું હતું પકડી રાખ્યું એને. આપણે સાધન દશામ છીએ, આપણો આપણું ભેગું કરેલું સોનું એને માયા પિત્તળ કરવા મહેનત કરવાની જ છે, પરંતુ જો સાધુનો સમાગમ હશે, આપણી પાસે થોડો વિચાર હશે, વિવેક હશે, તો એ સોનું આપણું લૂંટાશે નહીં, ઉપરથી સોનું ઉમેરાશે, સોનું પિત્તળ નહીં થઈ જાય. આપણું જે પિત્તળપણું હશે જશે. ભગવાને ત્યાં આગળ ચીબડું પોતાના હાથે સુધાર્યું, હાથે સુધારીને એની અંદરથી શ્રીજી મહારાજ બીયામ તારવી
અને પછી એની છાલ ઉતારીને ચીબડું આમ જમતા હતા ત્યારે દર્શન કરીને લાગે જાણે માન સરોવરનો હોંસલો મોતી જમતો હોય. મહારાજના દાડમ કડિયું દાંત મહારાજ મંદમંદ હસતા જાય, ચીબડું જમતા જાય અને મહારાજ સલુકને કે બેટા તુંય ભૂખ્યો થયો છે ને, લે તને આ ચીબડાની ચીર આપું અને આરે લે આ બરફીને સૂતર ફેરીના કરંડી હાલ જમવા બે જા મારી ભેગા. મહારાજે છોકરાને પણ રાજી કર્યો. પણ એ છોકરો જો વારે વારે પોતાના હૃદયને તપાસતો હતો કે મારો ભાવ હતો મહારાજને જમાડવાનો, જમાડવાનો ભાવ હતો, એવો ભાવ હતો ને તપાસતો હતો તો થયું, નહીં તો ના થાત. આ ભગવાનના ભક્તો આજે ફૂલની પછેડીને ફૂલની ટોપી પાછી બનાવી, તો હમણાં તો બે વીક પહેલાં બનાવી હતી, હવે ફરીથી પાછો રાતનો ઉજાગરો કરવો ને ફરીથી આ બધું કરવું તો કે હમણાં તો કર્યું છે, તો અંદરથી મન તો એવું કે હમણાં જ જાગ્યા હતા, હમણાં જ બધું લાવ્યા હતા, હમણાં જ પહેરાવ્યું ને ફરી પાછું. પણ જો ભાવ જાગતો રહ્યો, એ ઉજાગરા કરતાં કરતાં ઝોકું આવતું હશે, એ પરોવતા પરોવતા ક્યારેક ઊંઘે આવતી હશે, એક બાજુ ઉપર એવું થતું હશે કે જ્યારે આમ ઊંઘવાનો સમય મળે ત્યારે એમ થાય આજે તો ઊંઘી જ લેવું છે, એવો જ જેને ભાવ થતો હોય એને જ પાછો ભગવાન પ્રત્યે ભાવ થાય ત્યારે આખી રાતના ઉજાગરા થાય, વિચાર્યા વિના ભગવાનને રાજી કરવા માટે પોતાના મનને આધીન નહીં થઈને, ઊંઘને આધીન નહીં થઈને. તો એ સોનું આવ્યું હાથમાં, એ ભક્તિ છે એ સોનું છે, પણ એ ભક્તિ લૂંટાઈ ના જાય, ધર્મ પાડ્યો એ લૂંટાઈ ન જાય, વૈરાગ્ય રાખ્યો એ લૂંટાઈ ન જાય, જ્ઞાન આપણી પાસે હોય લૂંટાઈ ન જાય, એનું ધ્યાન રાખવું પડે. નહીં તો પાછી માયા છે ને, જેટલા આપણે આગળ જઈએ ને માયા પણ એટલી જ આગળ આવીને આપણને બમ્પ બનીને તૈયાર થઈ જાય. માયાને તો એવું છે, જેટલો ભગવાનનો ભગત ઊંચો ચડે ત્યાંથી પછાડવાનું આયોજન એ માયા સતત કરતી હોય છે. માટે અહીં આગળ કહે છે, પૂરત પૂરટ અરુ પિત્તલ પિત્ત હે, પિત્તળ અને સોનું બંને પીડા જ છે પણ એક મૂલ્યથી મળતા નથી. શ્વેત કલી રજત સહી ભાખે ન સમ કોઈ ભૂલ, કલાઈ અને ચાંદી બંને સફેદ જ દેખાય પણ ચાંદીની કિંમત કલાઈ કરતાં ઘણી મોટી છે, પિત્તળ કરતાં સોનાની કિંમત મોટી છે. એવી રીતે આપણો ઉપરનો વેશ કદાચ પીળો દેખાય, શ્વેત દેખાય, પરંતુ વાસ્તવિક આપણે સુવર્ણમય આપણું હૃદય એટલે કે જ્ઞાન અને વૈરાગ્યમય ભક્તિમય આપણું હૃદય બનાવીએ, ચાંદી જેવું આપણું હૃદય બનાવીએ, કહેતા ચોખ્ખું આપણું હૃદય બનાવીએ ત્યારે એની કિંમત થાય. માટે આપણા જીવનને આપણે ધર્મ જ્ઞાન ભક્તિ વૈરાગ્યયુક્ત બનાવી આપણા હૃદયની અંદર એનું સંપાદન કરીએ, એવું અહીં આગળ સ્વામી આપણને આ દ્રષ્ટાંતો દ્વારા સમજાવવા માગતા એવું જણાય છે. 33 કડીએ પૂર્ણ થાય છે ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે શ્રી ઘનશ્યામ મહારાજ.